नमस्ते विद्यार्थी मित्रों, फरी पाछा आपणे वेचाणकळामां आपणा करंट टॉपिक उपर चर्चा करवा माटे अहींया भेगा थई छीए। एज यू नो वी आर इन द वेरी इंटरेस्टिंग एरिया ऑफ योर सिलेबस, दैट इज ए सेल्समेनशीप, एंड एट प्रेजेंट वी आर डिस्कसिंग सम बेजिक प्रिंसिपल्स और बेजिक एलिमेंट्स ऑफ सेल्समेनशीप। વેચાણકળાના કેટલાક સિદ્ધાંતો અથવા એના કેટલાક મુખ્ય તત્વોની આપણે ક્રમશઃ ચર્ચા કરીએ છીએ। એમાં લાસ્ટ ટાઈમ આપણે વાત કરી કે સૌથી પહેલાં તમારે ધ્યાન ખેંચવાનું છે, ધ્યાન ખેંચ્યા પછી એનામાં રસ નિર્માણ કરવાનો છે ગ્રાહકમાં, અને ગ્રાહકમાં રસ નિર્માણ કર્યા પછી તમારે કંઈક એવું કરવાનું છે કે જેથી કરીને એનામાં ખરીદવાની ઈચ્છા જાગે। તો આ ત્રણ કહી શકાય એવા જે આ કાર્યો છે, આ વેચાણકળાના મૂળભૂત સિદ્ધાંતો છે। એ શૃંખલામાં આપણે જે આગળ જવાનું છે, આપણે ઘણા બધા એવા સિદ્ધાંતો છે આપણે એને અહીંયા ક્લિયર કરવાના છે, પણ આ બેઝિક કહી શકાય એવા આ ત્રણ એના સિદ્ધાંતો છે, તત્વો, મુખ્ય તત્વો, વેચાણકળાના મુખ્ય તત્વો છે। કે સૌથી પહેલાં ધ્યાન ખેંચો, ધ્યાન ખેંચ્યા પછી તમે રસ નિર્માણ કરો, રસ નિર્માણ કર્યા પછી તમે એનામાં ખરીદવાની ઈચ્છા જગાડો। તો આ એના મુખ્ય કહી શકાય એવા કેટલાક ત્રણ સિદ્ધાંતો હતા। હવે એ શૃંખલામાં આપણે આગળ વધશું અને જે કાંઈ બીજા સિદ્ધાંતો અને મુખ્ય તત્વો છે આપણે એની ક્રમશઃ ચર્ચા કરશું। હું અહીંયા લખતો જાઉં છું, તમે એને લખી શકો, આપણે ચર્ચા કરીએ છીએ, બરાબર છે? નંબર 4, વેચાણ કળા વિશ્વાસ પર આધારિત છે। 5, વેચાણકળામાં સમજાવટ છે, છ, વેચાણકળામાં સેવા મહત્વની છે, સાત, વેચાણકળામાં વેચાણ વાર્તાલાપ નું સમાપન મહત્વનું છે। હવે ગ્રાહક તમારી પાસેથી વસ્તુ લે છે ક્યારે? જો આ બધું બહુ પ્રેક્ટિકલ છે, બહુ લાઈવ અથવા બહુ એવું તત્વ છે કે જે આપણા જીવન સાથે સંકળાયું છે। આ બધા મુદ્દાઓ ખરેખર જોવા જઈએ તો આમ મારે તમને બહુ આમ સમજાવવાની જરૂર નથી, કારણ કે તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુ સાથે આપણે પ્રેક્ટિકલી સંકળાયેલા છીએ બધા જ, કારણ કે આપણે ક્યારેક ને ક્યારેક ગ્રાહક બનીએ છીએ। હું તો એમ કહું છું કે આપણે રોજ ગ્રાહક બનીએ જ છીએ, ક્યાંક ને ક્યાંક વસ્તુ આપણે ક્યાંકથી ને ક્યાંકથી લઈએ છીએ। તો આ બધી વસ્તુ તમે જોઈ શકો, તમારા સંદર્ભમાં તમે એને ચેક કરી શકો। હું કહું છું અને માની લો એમ નહીં કે ભાઈ સાહેબે કીધું એટલે માની લેવાનું એમ નહીં, પણ યુ કેન ચેક, તમે ચેક કરી શકો। હવે ગ્રાહક વેપારી પાસેથી વસ્તુ લે ક્યારે? તો કે વિશ્વાસ હોય તો। વિશ્વાસ બહુ મહત્વનો છે, એટલે વેચાણકળા છે એમાં વિશ્વાસનું બહુ મહત્વ છે, વિશ્વાસ ક્રિએટ કરવાનું બહુ મહત્વ છે। કે તમારે ગ્રાહકની સાથે કંઈક એવું કરવાનું છે કે એને તમારામાં ટ્રસ્ટ બેસે, વિશ્વાસ બેસે, અને વિશ્વાસ બેસશે તો એ તમારો ફોરએવરનો કસ્ટમર છે, હંમેશ માટેનો। અને યાદ રાખજો, જો ગ્રાહક તમારે ત્યાં વારે વારે રિપીટ થાય તો જ તમારો ધંધો ચાલે। અને ગ્રાહક વારંવાર રિપીટ ક્યારે થાય? કે જ્યારે એ તમારો હંમેશાનો કસ્ટમર બને, અથવા એને જ્યારે તમારામાં વિશ્વાસ બેસે। યુ કેન ચેક, તમે ચેક કરી શકો કે આપણે કઈ દુકાને વારંવાર જઈએ છીએ, તો કે જ્યાં આપણને વિશ્વાસ છે ત્યાં, જ્યાં આપણને વિશ્વાસ છે ત્યાં। અને વિશ્વાસ એણે કઈ રીતે ક્રિએટ કર્યો છે? તો કે એણે આપણને એવી વસ્તુઓ આપી છે
કે જે આપણને લાંબા ગાળાનો સંતોષ આપે છે. જે દુકાન આપણે છેતરી લીધા હોય, આપણે કીધું ભાઈ આ લઈ જાઓ, બે ત્રણ વર્ષ કાંઈ વાંધો નહીં આવે, અને એક વર્ષ પછી જ માની લો કે એમાં પ્રોબ્લેમ થાય, તો પછી આપણે એ દુકાને બીજી વાર જવાનું વિચારતા નથી. એણે વિશ્વાસ ગુમાવી દીધો છે, વિશ્વાસ ગુમાવી દીધો એટલે વાત પૂરી થઈ ગઈ, પછી કાંઈ કોઈક ડીલ ન થાય. આપણા જાહેર જીવનમાં પણ આ વસ્તુ બહુ અગત્યની છે, ટુ ક્રિએટ ટ્રસ્ટ. જેની સાથે આપણે ડીલ કરતા હોઈએ, આપણે જેની સાથે વ્યવહાર કરતા હોઈએ, જેની સાથે આપણે જોડાયેલા હોઈએ, એનામાં વિશ્વાસ જો ક્રિએટ કરી શકીએ તો આપણી ઇમેજ સારી બને. ઇમેજ સારી બને પછી ક્યાંય વાંધો ન આવે. તો વેચાણ કળામાં વિશ્વાસ ઊભો કરવાનું બહુ મહત્વ છે. વિશ્વાસ ઊભો કરવો પડશે. તો વેચાણ કળામાં પહેલું સૂત્ર આપણે આપ્યું, પહેલું જેમાં આપણે પાયાનો સિદ્ધાંત એક આપ્યો, એમાં પાયાની જે આપણે થીમ વેચાણ કળાની કીધી કે તમે ગ્રાહકને લાંબા ગાળાનો સંતોષ મળે, એની બધી જરૂરિયાતો પૂરી થાય એ રીતે તમે એને વસ્તુ વેચો. છેતરવાની વાત ક્યાંય નથી. છેતરવું એ વેચાણ કળા ખરેખર છે આપણને, કારણ કે તમે એક વખત કોઈ ગ્રાહકને એકવાર છેતરી શકો, બીજી વાર પછી તમારે ત્યાં નહીં આવે. વિશ્વાસ છે એ ઉડી જશે, બાષ્પીભવન થઈ જશે, પછી નહીં આવે. તો વેચાણ કળાનું કામ વિશ્વાસ ક્રિએટ કરવાનું છે. વિશ્વાસ, ટ્રસ્ટ. પછી તો કે વેચાણ કળા છે એ સમજાવે છે, દબાણ કરવાનું નથી તમારે ગ્રાહકની ઉપર, તમારે આમ આવી નથી જવાનું, એને મેન્ટલ ટોર્ચર નથી કરવાનું. તમારે ત્યાં ગ્રાહક આવે, વસ્તુ માંગે, બધું વસ્તુ બતાવો, અને પહેલી વાર જ એને તમે કહી દો. જો આ શબ્દો તમારામાંથી નીકળશે ને તો બહુ સારી અસર ઊભી થશે એઝ એ સેલર, કે ભાઈ તમે લેવી તો લ્યો, ન લ્યો તો કાંઈ વાંધો નહીં, જોવો તમે કેટલી વસ્તુ હું બતાવીશ, તમે કયો એ પ્રકારની વસ્તુ બતાવીશ, તમને ઈચ્છા પડે તો લેજો, તમે એ ચિંતા નહીં કરતા. તમને મન માને, તમને એમ લાગે બરાબર છે, તમારી જરૂરિયાત પૂરી થાય એમ છે તો તમે તારે લેજો, હું તમને કોઈ દબાણ નથી કરતો. મારું કામ તમને બતાવવાનું છે, હું તમને બધું બતાવી દઈશ, લેવું ન લેવું એ તમારો પોતાનો અંગત ચોઈસ છે. જો આ પ્રકારની તમે શરૂઆતથી જ વાત કરી દેશો તો ગ્રાહકના મનમાં ખૂબ જ સારી અસર ઊભી થશે, અને એના મનમાં પોઝિટિવ કહી શકાય એવો એક તમારી આખી ઇમેજ ઊભી થશે, જે વેચાણ અથવા જે ખરીદી તરફ એને આગળ લઈ જશે. સમજાવવાના છે, દબાવવા માનસિક રીતે ટોર્ચર કરવાનું, એમ નહીં કહો ભાઈ બતાવો કરો, લેવી પડશે વસ્તુ. જો આવું બજારમાં ન ચાલે. હમણાં હું એક દુકાને ગયો તો એને બહુ સરસ મને મને બધી વસ્તુ મને બતાવે, મેં તું ભાઈ એટલી બધી વસ્તુ બતાવવામાં કદાચ એમાંથી અત્યારે મારે હું ન પણ લઉં, હું પછી આવું. મને કહે સાહેબ પછી આવજો, વાંધો નહીં, પણ ત્યાં જોઈ તો લ્યો, તમારે જ્યારે લેવી હોય ત્યારે તમે અમારે ત્યાં આવજો, ત્યાં જોઈ તો લ્યો. અમે કહે કંઈક તમે ફરજિયાત લઈ જ જાઓ, તમે તમારે જ્યારે લેવી ત્યારે લઈ જજો, અત્યારે તમે જુઓ, તમે અહીંયા આવ્યા છો તો પછી તમે જુઓ. તો મને સારી અસર ઊભી થઈ, મારે વસ્તુ નહોતી લેવી તો પછી મેં કીધું ચાલો લઈ લો, કારણ કે આમે મારે જરૂરિયાત તો પડવાની તો લઈ લો. તો એના શબ્દો જે છે એ બહુ અસર કરી ગયા, કે સાહેબ તમતારે તમે જોવો, પછી ગમે ત્યારે આવજો, ન ખરીદવું હોય તો પાછા તમતારે વસ્તુ જોવા માટે આવજો, અમને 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 કાંઈ વાંધો નથી, પણ તમે કમસે કમ અમને અમારી વસ્તુ તો જોવો. તો હું માનું છું કે આવા શબ્દો અસર કરે છે, સમજાવવાના, સમજાવો એને, તમે સમજાવો ગ્રાહકને કે આ વસ્તુ તમને ઉપયોગી છે, આ વસ્તુ તમારી માટે છે, તમારી જરૂરિયાતને પૂરી કરશે. આવું તમે જો એને રિયલાઇઝ કરાવી શકો તો તમે એને વસ્તુની ખરીદી તરફ આગળ વધારી શકો. મેન્ટલ ટોર્ચર નથી કરવાના, દબાવવાના નથી, દબાણ નથી કરવાનું, ભાઈ લ્યો લ્યો ચાલો આવ્યા છો તો અમે એટલી બધી વસ્તુ બતાવી તમારે લેવી જ પડશે. આવું નહીં, આવું વેચાણ કળામાં ન ચાલે. આવું વેચાણ કળા કહેતી નથી, આવું ધંધામ ચાલે પણ નહીં. પછી તો કે સેવા મહત્વની છે, અને આપણે પહેલા પણ વાત કરી કે સેલ્સમેનશીપ ઇઝ એ પર્સનલ સર્વિસ ગીવન ટુ ધ કસ્ટમર. વેચાણ કળા એ અંગત સેવા છે જે ગ્રાહકને આપવામાં આવે છે. ગ્રાહકને ઘણીવાર ખબર ન હોય કે એને કઈ વસ્તુ ઉપયોગી છે, કઈ વસ્તુ સારી છે. ઘણીવાર કોઈ વસ્તુ નવી આવી હોય તો એને ખબર ન હોય, તમારે એને બતાવવાની છે, તમારે એને એની જરૂરિયાત પૂરી થાય એ પ્રકારની વસ્તુ પસંદ કરવામાં મદદ કરવાની છે. તમારું કામ એક હેલ્પરનું છે. તમે યાદ રાખજો, યુ આર નોટ ઓનલી સેલર, યુ આર નોટ ઓનલી સેલ્સમેન,
યુ આર વન કાઇન્ડ ઓફ ધ પર્સનલ સર્વન્ટ. તમે એને અંગત સેવક છો, તમારે એને અંગત સેવા આપવાની છે. યુ આર વન કાઇન્ડ ઓફ ધ હેલ્પર, તમે એને હેલ્પ કરવા માટે તમે તમારો તમારી મૂળભૂત કામ તમારે એને હેલ્પ કરવાનું છે. એને એની જરૂરિયાત મુજબની, એને અનુકૂળ હોય એવી, એને લાંબા ગાળાનો સંતોષ મળે એવી વસ્તુ પસંદ કરવામાં તમારે એને મદદ કરવાની છે. ધેટ ઇઝ વાય ઇટ ઇઝ એ પર્સનલ સર્વિસ. આપણે પહેલાં જ વાત કરી કે વેચાણ કળા એ એક પ્રકારની અંગત સેવા છે જે ગ્રાહકને વેચક તરફથી કે સેલ્સમેન તરફથી આપવામાં આવે છે. પછી તો કે વેચાણ વાર્તાલાપમાં એનું સમાપન મહત્વનું છે. લાસ્ટ છેલ્લો ટેસ્ટ છે ને એ બહુ મહત્વનો છે. આવલા જેવી વાત છે કે કોઈ ખેલાડી હોય, આમ ક્રિકેટ રમતો હોય, 99 રનથી પહોંચી જાય, પછી એક રન બહુ અઘરો પડે. 99 રન સુધી પહોંચી ગયો, સિક્સર ચોક્કા બધું મારવા મળ્યો, 99 રને પહોંચી ગયો છે. હવે એક જ રન છે, જો એક રન કરી નાખે તો એના એની હિસ્ટ્રીમાં સેન્ચુરી એક લખાઈ જાય, અને કદાચ ધારો કે ન ન થાય તો 99 રન આઉટ થવું પડે, તો કોઈ ક્રેડિટ ન મળે. તો લાસ્ટ જે બોલ છે એ જે એક રન કરવા માટેનો જે બોલ છે એ બહુ અગત્યનો છે. એમાં જો વ્યવસ્થિત બેટ લાગી ગયું અને એક રન થઈ ગયો તો એ ક્રેડિટ મળે, અને કદાચ તમે ચૂકી ગયા અને જો તમારી ક્લીન બોર્ડ થઈ ગયા તો તમને કોઈ પ્રકારની ક્રેડિટ ન મળે, ઉલટાનું તમારે 99 રન આઉટ થવું પડે. એક પ્રકારનું જેને કહેવાય ને કે એક પ્રકારની હાર કહેવાય તમારી માટે. એમ ઘણીવાર એવું બને કે તમે ગ્રાહકને ઠેઠ સુધી લઈ જાઓ, પણ છેલ્લે છેલ્લે એના મનમાં કંઈક એવું આવે અને તમે એનું સોલ્યુશન ન લાવી શકો, એટલે એ પછી માંડી વાળે. તો છેલ્લે છેલ્લે જ્યારે લાસ્ટ ટાઈમ હોય, છેલ્લું જ્યારે તમારે કોમ્યુનિકેશનની સાથે ચાલતું હોય વાતચીત, ત્યારે એ બહુ મહત્ત્વનું છે. તમારે એને પકડી રાખવાનો છે, માનસિક રીતે તમારે પકડી રાખવાનો છે, એ ભાગી ન જવો જોઈએ. કારણ કે પૈસા જ્યારે ખર્ચવાની વાત આવે ત્યારે ઘણીવાર છેલ્લે છેલ્લે માણસના મગજમાં કોઈ શંકા ઊભી થાય કે ભાઈ હું આમ કરશું તો આમ કરશું તો આમ કરશું તો આનું આ આમ થશે તો હું થશે, ભાઈ વસ્તુ તો લઈ લો બરાબર છે, પણ હવે આ વસ્તુ લીધા પછી એ આપણને બહુ નહીં મજા આવે. તો જો આવા બધા એના મનમાં ડાઉટ્સ ઊભા થાય, આવા બધા પ્રશ્નો ઊભા થાય, આવા મનમાં આવા બધા મુદ્દાઓ એના મનમાં ઊભા થાય, અને એ વખતે તમારે એક રન કરી લેવાનો છે, એને માનસિક રીતે પકડી રાખવાનો, એને છટકવાની દેવાનો. એ એકવાર હા પાડી દે કે ભાઈ આ મારે વસ્તુ લેવી છે, ચાલો ઓકે કર, એટલે સીધું પેકા તમારા કામ તમારો જે માણસ, ચાલો ભાઈ ભાઈ પેક કરવા માટે હાલ તમારે બિલ મંડું બનાવવા માંડવાનું, ચાલો ભાઈ કોણ બિલમાં કોનું નામ લખવું, કેટલા ડિસ્કાઉન્ટ ન આપતો છતાં એમાં પછી બોલ નાખવાનું કેટલા ડિસ્કાઉન્ટ આપું, એવી રીતે તમારે એને માનસિક પકડી રાખવાનું છે. એટલે પછી એમ થાય કે ઓકે મેં વસ્તુ લઈ લીધી છે, પછી છટકવાનો પ્રયત્ન નહીં કરે. પણ જો તમે એને માનસિક રીતે તમે પકડી નહીં શકો, પકડી નહીં રાખો, તો કદાચ એ છેલ્લી ક્ષણે ભાગી જશે. કારણ કે કોઈ મનમાં એવો ડાઉટ આવે, શંકા આવે, કોઈ એવો વિચાર આવે તો હી લેફ્ટ, એ ભાગે. તો એને તમારે પકડી રાખવાનો છે. એટલે અંતિમ જે સમાપન છે વાર્તાલાપ, જેને કહેવાય ટોક, સેલ્સ ટોક, એનું જે લાસ્ટ જે કહેવાય છેલ્લા મુમેન્ટ્સ, લાસ્ટ મુમેન્ટ્સ, એ બહુ અગત્યની છે, એ સાચવી લેવી જોઈએ. તો આ રીતે તમે એના કેટલાક એવા મુદ્દાઓ છે એને યાદ રાખવાનો પ્રયત્ન કરી શકો. ચાલો આપણે આગળ વધીએ. બરાબર છે, વેચાણ કળા આ મુદ્દો સમજી લઈએ. વેચાણ કળા છે જરૂરિયાતોને માંગમાં પરિવર્તિત કરે છે, નીડ્સ કન્વર્ટ્સ ઇન્ટુ ડિમાન્ડ. અને જો જરૂરિયાતને માંગમાં ફેરવી શકો તો જ વસ્તુ વેચાય. હમણાં મેં તમને એક વાત કરેલી કે ભાઈ મારા એક મિત્ર હતા, તો એને એને કાર લેવી હતી, બરાબર છે, તો એને જરૂરિયાત હતી, કારણ કે એ બાજુના ગામમાં નોકરી કરે એટલે એને કાર લઈને ટૂંકમાં એને જવું પડે, એટલે એને કોઈ વેહિકલ જોવે, એટલે જરૂરિયાત હતી, પણ એ ડિમાન્ડ નહોતા કરતા, કારણ કે એની પાસે પૂરતા પૈસા નહોતા. જેટલા પૈસા હતા એમાં કાર આવી શકે એમ નહોતી,
એટલે જરૂરિયાત હતી પણ એ માંગ નહોતા કરતા. પછી એકવાર જાહેરાત આવી એટલે ધ્યાન ખેંચ્યું એનું જાહેરાત દ્વારા, જે લોકલ જે ડીલર હોય એને, એટલે એકવાર મને લઈ ગયા, ચાલ આપણે જઈએ ને જોઈએ બધું, જોવા જાય, કારણ કે એમાં લેવાનો તો પ્રશ્ન નથી, પૈસા તો પૂરા છે નહીં. એટલે અમે ગયા એટલે બધી વાત કરી, એટલે ઓલા કીધું કે આની કેટલી કિંમત થાય. એટલે મારા મિત્ર કે ભાઈ બરાબર છે પણ મારી પાસે અત્યારે એટલા પૈસા નથી, એમ જરૂરિયાત છે પણ હવે હું ડિમાન્ડ ન કરી શકું કારણ કે મારી પાસે પૈસા નથી. અમે તો વેચાણકળાના માણસો હોય, એને વસ્તુ વેચવી જ હોય. એને કીધું કાંઈ વાંધો નહીં, જેટલા પૈસા આપો છે એટલા આપી દો, બાકીને અમે લોન કરી દઈએ. તમે મહિને કેટલા લોનનો હપ્તો ભરી શકો? તો મારા મિત્ર કીધું ભાઈ હું આટલા રકમનો હપ્તો મારે મહિને હોય તો વાંધો ન આવે. તો કે અમે જ લોન કરી દઈએ, અમે જ તમને વ્યવસ્થિત બધું ફાઇનાન્સ આપ કરી કરાવી દઈએ, તમે જેટલા પૈસા છે એટલો આપી દો ડાઉન પેમેન્ટ તરીકે, બાકી આપણે લોનમાં. હવે અમે ગયા તા જોવા, ગાડી લઈને આવ્યા ઘરે. તો આ રીતે તમે વેચાણ કળા છે એ જરૂરિયાતોને માંગમાં કન્વર્ટ કરે છે, એનું મુખ્ય કામ છે. ઓકે, આપણે આગામી ઓલામાં પાછા આગળ વાત કરશું.